બેસાતું જ નતું, ન સૂઈ શકું, ગેસની બી એટલો બધો પ્રોબ્લેમ હતો, એસિડિટી થઈ જતી હતી, મને બહુ પ્રોબ્લેમ હતો. Very loose, huh? Very loose. How loose? હવે ક્યાંય દુખાવો પાછળ થતો તો એ બી નહીં થતો, એને એ પણ નથી થતો. રેડી ને એકદમ પરફેક્ટ. પહેલા કરતા તો એકદમ કેટલું 95% એકદમ રિલેક્સ થઈ ગયું, પેન બિલકુલ જતું રહ્યું. ત્યારે તમને પેલા શું તકલીફ શું થતી? પેલા બેસાતું જ નતું, ન સૂઈ શકું, ગેસની બી એટલો બધો પ્રોબ્લેમ હતો, એસિડિટી થઈ જતી હતી, મને બહુ પ્રોબ્લેમ હતો. અને કેટલા સમયથી આ તકલીફ થતી? લગભગ 6-12 મહિના તો ખરા જ. વર્ષ દિવસ 6 મહિના વર્ષ દિવસ. 6, હા. બેસો. આમ શું થતું? શું તમને આમ સુઈ જવું તો પડખું ના ફરી શકું, બે માંથી એક સાઈડ પડખું ના ફરાય, સીધું સુઈ જાઉં ને તો નસો ચડી જાય બરડામાં, ના હાથમાં કોઈ વસ્તુ પકડાય, નસો અહીંયાથી બી બધી ચડી જતી હતી મને. રેડી? એકદમ પરફેક્ટ. કેટલી વાર આવ્યા? આ બીજી વખત છે. ઓકે ને? હા, એકદમ ઓકે. સરસ. તો આ વિડિયો YouTube માં મૂકી શકીએ? હા, મૂકી તમે શું કહેવા માંગશો? ચોક્કસ પેન હોય ને તો આવવું જ જોઈએ, 100% આવવું જોઈએ. વિધાઉટ મેડિસિન? વિધાઉટ મેડિસિન 100%. સરસ, ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ.